માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે એક્સેલની અંદર કોઈ પણ બિલ ફોર્મેટ તૈયાર કરવી હોય તો કઈ રીતે કરવી તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો એક ડેટાબેઝ રેડીમેડ બિલ તૈયાર કરે છે. કંટ્રોલ F2ની મદદથી આપને સ્ક્રીન પર બતાવું છું. આ બિલની ફોર્મેટ છે. આ પ્રકારનું બિલ આપણે એક્સેલમાં તૈયાર કરવું હોય તો હું આપને પ્રેક્ટિકલ બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો કમ્પ્લીટ વિડીયો જોશો તો જ આપને આ ટોપિક ક્લિયર થશે. ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. એક્સેલને લગતા અમારી ચેનલ પર દરેક ટોપિક મૂકવામાં આવે છે. સાથે વર્ડ, એક્સેલ, ટેલી, પાવરપોઈન્ટના પણ વિડીયો અમારી ચેનલ પર પબ્લિશ કરેલ છે. કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં આપ સ્ક્રીન પર જુઓ છો જે પ્રકારે બિલ ટાઈપ કરેલ છે તે પ્રકારનું તૈયાર કરવું હોય તો અહીં હવે ન્યૂ ફાઇલ લઈ ક્રિએટ કરું છું. એક નવી ફાઇલ ઓપન કરું છું. તેમને હાફ સ્ક્રીનથી અહીં રિસ્ટોર કરું છું. અહીં આપની સમક્ષ સામે બિલ રાખું છું જેથી આપ પ્રેક્ટિકલ ઘેર બેઠા જાતે ઇઝી ભાષામાં કોઈની મદદ વગર શીખી શકો. તો અહીં જે બિલ ફોર્મેટ અહીં બતાવવામાં આવેલ છે તે જ બિલ ફોર્મેટ પ્રમાણે આપણે અહીં બાજુની એક્સેલ શીટમાં આપણે તૈયાર કરીશું. અહીં ફોન્ટની સાઇઝની વાત કરીએ તો મિત્રો કંટ્રોલ A કરી અહીં 14ની સાઇઝ સૌ પહેલાં આપી દઉં અને બોલ્ડ આપી દઉં. અહીં ફર્સ્ટ કોલમ જે છે એ સ્મોલ સાઇઝ નાની કરેલ છે. બી કોલમથી અહીં શરૂઆત કરીએ. સપોઝ XYZ કંપની, ત્યારબાદ બોરીવલી. અહીં બાજુમાં સ્ક્રીન પર મિત્રો આપેલ છે તે અહીં કઈ રીતે ફોર્મેટ તૈયાર કરવી તે આપણે શીખીએ છીએ. અહીં ટુ, અહીં ડોટ ટાઈપ કરવાના રહેશે અથવા તો કોપી પેસ્ટ સિલેક્ટ કરી કંટ્રોલ C એન્ટર તો કોપી પેસ્ટ મિત્રો થઈ જશે. હવે અહીં ઇન્વોઇસ નંબર એન્ટર, ડેટ. હવે આને બોર્ડર આપવી છે તો અહીં માઉસથી ડેટાને સિલેક્ટ કરી અહીં ઇરેઝરમાં યુ અંડરલાઇનની બાજુમાં ઓલ બોર્ડર આપેલ છે. થિકનેસ બોક્સ બોર્ડર, તેના પર ક્લિક કરશો એટલે બોર્ડર મિત્રો આવી જશે. હવે મિત્રો અહીં ઇન્વોઇસને બોર્ડર આપવી છે. સપોઝ અહીં આ ડેટા નીચે આવેલ છે તો માઉસથી અહીં ડ્રેગ કરી આપ ઉપર લઈ જઈ શકો છો. માઉસથી ડ્રેગ કરી જેટલો ડેટા છે તે સિલેક્ટ કરી અહીં ઓલ બોર્ડર આપી દો એટલે બોર્ડર આવી જશે. હવે અહીં ફર્સ્ટ જે છે સિરિયલ નંબર, તો સિરિયલ નંબર સાઇઝ સ્મોલ કરું છું. ડિસ્ક્રિપ્શન ટાઈપ કરવાનું છે. ત્યારબાદ HSN કોડનું કોલમ મોટું કરું છું. અહીં માઉસથી ડ્રેગ કરી કોલમ મોટું કરી શકાશે. એક્સેલને લગતા મિત્રો દરેક ટોપિક ચેનલ પર આપેલ છે. આપને જો બેઝિક નોલેજ પણ ન હોય તો પ્લેલિસ્ટમાં અમારા એક્સેલના તમામ વિડીયો જોઈ લેશો જેથી આપને ઇઝીલી સમજાશે. અહીં હું માત્ર અને માત્ર એક્સેલમાં બિલ કઈ રીતે બનાવવું ઝડપથી તેના વિશે અહીં શીખીએ છીએ. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો સિરિયલ, ડિસ્ક્રિપ્શન, HSN કોડ, ક્વોન્ટિટી, રેટ, એમાઉન્ટ ટાઈપ કરેલ. હવે માઉસથી ડેટાને સિલેક્ટ કરી અહીં બોર્ડર આપવા માટે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ક્રિપ્શન સિલેક્ટ કરી ફરી ડિસ્ક્રિપ્શન, HSN કોડ સિલેક્ટ કરી અહીં ડ્રેગ કરી ક્વોન્ટિટી અહીં 1 by 1 સિલેક્ટ કરતું જવાનું છે મિત્રો. અને અહીં બોર્ડર પર ક્લિક કરશો એટલે બોર્ડર આવી જશે. એમાઉન્ટ ત્યાં ક્લિક કરી બોર્ડર. હવે હેડિંગને બોર્ડર આપવા માટે ફરી બોર્ડર હેડિંગ સિલેક્ટ કરી અહીં ક્લિક કરશો એ બોર્ડર આવી જશે મિત્રો.
તો આ રીતે અહીં ફોર્મેટ તૈયાર થઈ ગઈ. હવે અહીં નીચે ટોટલ સેલ્સ એડ જીએસટી સીએસટી ઇનપુટ કરાવવાનું છે. તો તેના માટે અહીં આપણે નીચે અહીં ટોટલ સેલ્સ ટાઈપ કરશું, એન્ટર, એડ SGST at the rate of 2.5%, add CGST at the rate of 2.5%, total sales. હવે અહીં એક રો વધારે આવેલ છે તે રોને અહીં ડિલીટ કરવા માટે ડિલીટમાં જે ડિલીટ શીટ રો કરશો એટલે રો ડિલીટ થઈ જશે. હવે આ ડેટાને બોર્ડર આપવા માટે અહીં માઉસથી શિફ્ટ ડાઉન એરો કીથી અહીં સિલેક્ટ કરી આટલો ડેટા સિલેક્ટ કરી ઓલ બોર્ડર આપશો એટલે બોર્ડર મિત્રો આવી ગઈ. સપોઝ અહીં સિલેક્ટ કરી ફરી અહીં ઓલ થિકનેસ બોર્ડર જે અહીં ક્લિક કરશો એટલે થિક બોક્સ બોર્ડર આવી જશે, તેના પર ક્લિક કરશો એટલે બોર્ડર આવી ગઈ. હવે અહીં હોરિઝોન્ટલ લાઇનને રિમૂવ કરવા માટે ઇરેઝર આપેલ છે, ઇરેઝર પર ક્લિક કરશો એટલે ઇરેઝરથી રિમૂવ થઈ જશે. ફરી અહીં બોર્ડર આપવા માટે સિલેક્ટ કરી અહીં ઓલ થિકનેસ બોર્ડર આપી દેશો એટલે મિત્રો આવી જશે. ઇરેઝરથી બોર્ડર રિમૂવ થશે, હોરિઝોન્ટલ લાઇન રિમૂવ કરી શકાશે. ત્યારબાદ અહીં હવે મિત્રો અહીં રૂપીસ ટાઈપ કરવાનું છે. રૂપીસ RS ટાઈપ કરી ઇન વર્ડ્સ ફૂલ સ્ટોપ પ્રેસ કરતા રહેશો, કીબોર્ડમાં ફૂલ સ્ટોપ પ્રેસ કરતા રહેશો એટલે આવી જશે આ રીતે ડોટ. હવે નીચે અહીં 4XYZ કંપની ટાઈપ કરવાનું છે. ત્યારબાદ અહીં ઓથોરાઇઝ સિગ્નેચરી. તો મિત્રો આ રીતે આપ જાતે ઘેર બેઠા કોઈની મદદ વગર આસાનીથી બિલ ફોર્મેટ બનાવી શકો છો. હવે મિત્રો અહીં જે કંટ્રોલ F2 કરશો એટલે અહીં નીચેનો પાર્ટ અહીં રિડ્યુસ થાય છે, તો તે કટ ઓફ થઈ જાય છે. તેના માટે અહીં અમુક રો અહીં આપ ડિલીટ કરી શકો છો. અહીં શીટમાં જે રો સિલેક્ટ કરી ડિલીટ કરવાની રહેશે. એક્સ્ટ્રા રો જે છે તે ડિલીટ કરશો એટલે અહીં ઓટોમેટિક આવી જશે. હવે અહીં ટેક્સ્ટને રિમૂવ કરવા માટે માઉસથી ડ્રેગ કરી માઉસથી ડેટાને સિલેક્ટ કરી અહીં માઉસથી જે એરો આવે છે તે ડ્રેગ કરશો એટલે અહીં ટેક્સ્ટ મૂવ થઈ જશે. કંટ્રોલ F2 કરશો એટલે જોયું મિત્રો અહીં તમામ ડેટા અહીં રેડી થઈ ગયો. તો આ રીતે મિત્રો આપ જાતે ઘેર બેઠા એક્સેલમાં ટેબલ બનાવી શકો છો. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો છે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.